RIJADEJA.com વેબસાઇટના ડેઇલી કરંટ અફેર્સ વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. જો તમે અમારી YouTube ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો. આજે તારીખ 6 ડિસેમ્બર 2018નું કરંટ અફેર્સ જોઈશું. સૌ પ્રથમ આજનો દિવસ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે પુણ્યતિથિ છે. તેમનું નિધન 6 ડિસેમ્બર 1956ના રોજ થયું હતું. વર્ષ 1947 થી 1950 દરમિયાન તેઓ બંધારણીય સભાના ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન રહ્યા હતા. તેમજ 1947 થી 1951 દરમિયાન તેઓ દેશના પ્રથમ કાયદા મંત્રી રહ્યા હતા. વર્ષ 1990માં તેમને મરણોપરાંત ભારત રત્ન પુરસ્કાર એનાયત કરાયો હતો. વિદ્યાર્થીઓને ખાસ જણાવવાનું કે ભારત રત્ન પુરસ્કારની તમામ માહિતી, તેની રચના, તેની તમામ વિગત, પુરસ્કૃત વ્યક્તિઓની યાદી તેમજ તે લોકોની પણ પાયાની જાણકારી તેમજ પરીક્ષાલક્ષી પ્રશ્નો સહિતનો વિડીયો RIJADEJA.comની YouTube ચેનલ પર અપલોડ કરવામાં આવેલ છે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ગુજરાતી સાહિત્ય સંશોધક ભૃગુરાય દુર્લભજી અંજારિયાનો આજે જન્મદિવસ છે. તેમનો જન્મ 6 ડિસેમ્બર 1913ના રોજ રાજકોટ ખાતે થયો હતો. તેઓ ફાર્બસ ગુજરાતી સભાના મંત્રી તેમજ તેના સંશોધન સામયિક ત્રિમાસિકના તંત્રી રહી ચૂક્યા હતા. તેમની કૃતિઓ વિશેની વાત કરીએ તો તેમાં કાંત વિશે, કલાંત કવિ, બીજા વિશે, રેસાએ રેસાભરી જ્ઞાન ઝંખા વગેરેનો સમાવેશ થાય છે. વર્ષ 1992માં બાબરી મસ્જિદને આજના રોજ તોડી પાડવામાં આવી હતી. એટલે કે 6 ડિસેમ્બર 1992ના રોજ આ મસ્જિદને તોડી પાડવામાં આવી હતી, જેને લીધે તોફાનોમાં 2000થી વધુ લોકોના મૃત્યુ થયા હતા. વિશ્વના ન્યૂઝ જોઈએ. વિશ્વમાં સૌ પ્રથમ ફર્સ્ટ ઇન હ્યુમન ટેલિરોબોટિક કોરોનરી ઇન્ટરવેન્શન પ્રોસિજર દ્વારા દર્દીના હૃદયમાં સફળ સ્ટેન્ટિંગ ગુજરાત ખાતે કરવામાં આવ્યું. આ સર્જરીમાં જાણીતા કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર તેજસ પટેલ દ્વારા 32 કિલોમીટર દૂર રહેલા દર્દીના હૃદયમાં સ્ટેન્ટિંગ કરવામાં આવ્યું હતું. પાકિસ્તાન સરકાર દ્વારા પાકિસ્તાનમાં સિગારેટ અને શરબત પર પાપ કર એટલે કે સિન ટેક્સ લાગુ કરવામાં આવ્યો. પાકિસ્તાન સરકાર દ્વારા પોતાની જીડીપીના 5% ધરાવતું સ્વાસ્થ્ય બજેટ બનાવવા માટેની આવક વધારવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. ભારતના ન્યૂઝ જોઈએ. રાજસ્થાન અને તેલંગાણામાં આવતીકાલે મતદાન થશે, જેમાં રાજસ્થાનમાં 200 સીટ માટે મતદાન થશે. રાજસ્થાનની રાજધાની જયપુર છે, તેમજ ત્યાંના મુખ્યમંત્રી વસુંધરા રાજે તેમજ રાજ્યપાલ કલ્યાણસિંહ છે. તેલંગાણામાં 119 સીટ માટે ચૂંટણી થશે. તેલંગાણાની રાજધાની હૈદરાબાદ છે, તેમજ ત્યાંના મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવ અને રાજ્યપાલ ESL નરસિમ્હા છે. સાહિત્ય અકાદમી દ્વારા 24 ભાષાઓમાં પોતાના વાર્ષિક પુરસ્કારોની ઘોષણા કરવામાં આવી. આ પુરસ્કારોમાં ગુજરાતી ભાષાનો પુરસ્કાર લેખિકા શરીફા વીજળીવાળાને આપવામાં આવ્યો છે. આ પુરસ્કાર તેમના નિબંધ સંગ્રહ વિભાજનની વ્યથા માટે અપાયો છે. સાહિત્ય અકાદમી દ્વારા સંસ્કૃત માટેનો પુરસ્કાર ડોક્ટર રમાકાંત શુક્લાને, હિન્દી માટેનો પુરસ્કાર ચિત્રા મુદગલને તેમજ અંગ્રેજી માટેનો પુરસ્કાર અનીસ સલીમને અપાયો છે. લોકસભા અધ્યક્ષ સુમિત્રા મહાજને 11 ડિસેમ્બરના રોજ સર્વપક્ષીય બેઠક બોલાવી છે. 11 ડિસેમ્બર થી 8 જાન્યુઆરી દરમિયાન સંસદનું શિયાળુ સત્ર ચાલનાર છે. આ જ દિવસે રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, તેલંગાણા તેમજ મિઝોરમની ચૂંટણીના પરિણામ પણ ઘોષિત કરવામાં આવશે. રાજ્યસભાના ઉપાધ્યક્ષ દ્વારા પણ 10 ડિસેમ્બરના રોજ સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવી છે. ગુજરાતના ન્યૂઝ જોઈએ. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત તેમજ ઘોરડોમાં રણોત્સવ દરમિયાન ગુજરાત આવશે. તેઓ 15 ડિસેમ્બર તેમજ 29 ડિસેમ્બર એમ 2 વાર ગુજરાતમાં આવનાર છે. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ સ્વસ્થ ભારત મેળામાં રૂકો એપ્લિકેશન લોન્ચ કરી છે. રૂકો એટલે કે રીયુઝડ ઓફ કુકિંગ ઓઇલ, જેનું નિર્માણ બાયોડીઝલ એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા કરવામાં આવ્યું છે. રમતગમતના ન્યૂઝ જોઈએ. હોકી વર્લ્ડ કપમાં સૌ પ્રથમવાર ક્રોસ ઓવર મેચ રમવામાં આવશે. દરેક પુલની 4માંથી 3 ટીમ બીજા રાઉન્ડમાં પહોંચવાનું નક્કી થઈ ગયું હોવાથી આ ક્રોસ ઓવર મેચ રમાડવામાં આવશે. હોકી વર્લ્ડ કપમાં દરેક મેચમાં એવરેજ 3.5 ગોલ થયા છે, જે 24 વર્ષમાં સૌથી ઓછા ગોલ છે. ભારત દ્વારા ઓલિમ્પિક 2032 માટેની યજમાનીની તૈયારી દર્શાવવામાં આવી.
આ માટે ભારતે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિને પોતાનો પત્ર લખ્યો છે. આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના પ્રમુખ થોમસ બાકે છે. 2032ના આ આયોજન માટે ઉત્તર અને દક્ષિણ કોરિયા, ઇન્ડોનેશિયા, ચીન, ઓસ્ટ્રેલિયા તેમજ જર્મની પણ યજમાની લેવા માટે ઈચ્છુક છે. જે માટેની બોલીની પ્રક્રિયા વર્ષ 2022માં થશે તેમજ 2025માં તેની જાહેરાત કરવામાં આવશે. વિદ્યાર્થીઓને ખાસ યાદ આપવાની કે જો આ વિડીયો તમને પસંદ આવી રહ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તારીખ 6 ડિસેમ્બર 2018ના ન્યૂઝ અત્રે પૂર્ણ થાય છે. ગઈકાલ એટલે કે તારીખ 5 ડિસેમ્બર 2018ના ન્યૂઝનું ક્વિક રિવિઝન જોઈએ. ગઈકાલે વર્લ્ડ સોઇલ ડે હતો. આ દિવસ વર્ષ 2012થી મનાવવામાં આવે છે. IUSS એટલે કે ધ ઇન્ટરનેશનલ યુનિયન ઓફ સોઇલ સાયન્સ દ્વારા પ્રસ્તાવ મુકાયા બાદ આ દિવસ મનાવવામાં આવે છે. વર્લ્ડ સોઇલ ડેની 2018ની થીમ સ્ટોપ સોઇલ પોલ્યુશન છે. ગઈકાલે ઇન્ટરનેશનલ વોલેન્ટિયર ડે પણ હતો, જે યુનો દ્વારા વર્ષ 1985થી મનાવવામાં આવે છે. ગઈકાલે કવિ જોશ મલિહાબાદીનો જન્મદિવસ હતો. તેમનો જન્મ 5 ડિસેમ્બર 1894ના રોજ મલિહાબાદ ખાતે થયો હતો. વર્ષ 1954માં તેને ભારત સરકાર દ્વારા પદ્મભૂષણ પુરસ્કાર એનાયત કરાયો હતો. તેમજ વર્ષ 2013માં પાકિસ્તાન સરકાર દ્વારા પાકિસ્તાનનો બીજો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર હિલાલે ઇમ્તિયાઝ પણ તેમને અપાયો હતો. ગેટવે ઓફ ઇન્ડિયાને ગઈકાલે 94 વર્ષ પૂર્ણ થયા છે. 4 ડિસેમ્બર 1924ના રોજ ગેટવે ઓફ ઇન્ડિયાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ ગેટ ઇંગ્લેન્ડના રાજા જ્યોર્જ પંચમની મુલાકાતના સ્મરણાર્થે બનાવાયો હતો, જેના આર્કિટેક્ટ જ્યોર્જ વિટેટ હતા. નાસા દ્વારા લોન્ચ કરાયેલ ઇનસાઇટ રોબો દ્વારા મંગળ પર સૂર્યાસ્તની તસવીર મોકલવામાં આવી છે. આ યાન મંગળની સપાટીની ભૌગોલિક સ્થિતિઓનો અભ્યાસ કરી રહ્યું છે. નાસા દ્વારા લોન્ચ કરાયેલું સોયુઝ સ્પેસક્રાફ્ટ આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન એટલે કે ISS પર પહોંચી ગયું છે, જેમાં રશિયા, અમેરિકા અને કેનેડાના એક એટલે કે કુલ 3 અવકાશયાત્રીઓ સામેલ હતા. પોલેન્ડમાં ચાલી રહેલ COP24 એટલે કે કોન્ફરન્સ ઓફ ધ પાર્ટીઝ 24 દરમિયાન આર્થિક મામલાઓના વિભાગ દ્વારા આવશ્યક 3S સ્કોપ, સ્કેલ એન્ડ સ્પીડ એક પ્રતિબિંબ શીર્ષકથી એક ચર્ચાપત્ર રજૂ કરવામાં આવ્યું છે. ઇસરો દ્વારા દેશનો સૌથી વધુ વજન ધરાવતા ઉપગ્રહ GSAT-11ને ફ્રેન્ચ ગુયાના ખાતેથી લોન્ચ કરાયો છે. આ ઉપગ્રહને બિગ બર્ડ તરીકે પણ ઓળખાવાયો છે, જેનું વજન 5854 કિલોગ્રામ છે. આ ઉપગ્રહને ગુયાના સ્પેસ સેન્ટરના એરિયન 5 રોકેટ દ્વારા લોન્ચ કરાયું છે. ઇસરોના પોતાના રોકેટ PSLV, GSLV MK2, MK3 આ તમામ રોકેટ 4 ટનનો પેલોડ લઈ જવા માટે સક્ષમ છે, પરંતુ GSAT-11નો વજન તેનાથી વધુ છે, જેને લીધે તેને ફ્રેન્ચ ગુયાના ખાતેથી લોન્ચ કરાયો છે. આ સિવાય ફ્રેન્ચ ગુયાના ભૂમધ્ય રેખા પાસે હોવાથી રોકેટને આસાનીથી પૃથ્વીની કક્ષામાં લઈ જઈ શકાય છે, જેને લીધે આ સ્થળની પસંદગી કરવામાં આવી છે. નાગાલેન્ડમાં ગઈકાલથી પ્રથમ સ્વદેશ દર્શન પરિયોજનાનું ઉદ્ઘાટન કરાયું છે. આ પરિયોજનાને નવેમ્બર 2015માં પર્યટન વિભાગ દ્વારા મંજૂરી અપાઈ હતી. નવી દિલ્હી ખાતે ગઈકાલથી ભારત જળ પ્રભાવ સંમેલન 2018 શરૂ થયું છે. આ સંમેલન કુલ 3 દિવસ ચાલશે, જેનું આયોજન રાષ્ટ્રીય સ્વચ્છ ગંગા મિશન અને ગંગા નદી વ્યવસ્થા અને અધ્યયન કેન્દ્ર દ્વારા કરાયું છે. A.N. ઝાની કેન્દ્રીય નાણાં સચિવ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. તેઓ હસમુખ અઢિયાનું સ્થાન લેશે. તેમની આ નિયુક્તિ કેબિનેટની એપોઇન્ટમેન્ટ કમિટી દ્વારા એટલે કે ACC દ્વારા કરવામાં આવી હતી. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા CM વિજ્ઞાન સહાય યોજનાને મંજૂરી આપવામાં આવી છે. આ યોજનાનો ઉદ્દેશ્ય જ્ઞાન આધારિત અર્થવ્યવસ્થાના વિકાસ માટે વિજ્ઞાન ટેકનોલોજી ક્ષેત્રમાં સંશોધન અને વિકાસ માટે સહાય આપવાનો છે. આ માટે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા સાયન્સ ટેકનોલોજી એન્ડ ઇનોવેશન એટલે કે STI ફંડની રચના કરવામાં આવશે, જે પ્રારંભિક તબક્કે 50 લાખ રૂપિયા સુધીની સહાય કરશે. 11 થી 13 ફેબ્રુઆરી દરમિયાન ગાંધીનગર ખાતે INTER-PA એટલે કે ઇન્ટરનેશનલ એસોસિએશન ઓફ પોલીસ એકેડમીઝ કોન્ફરન્સ યોજાશે. ગુજરાત ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી વર્ષ 2017થી INTER-PAનું સભ્યપદ ધરાવે છે. રાજ્યપાલ OP કોહલી દ્વારા સ્વ આરતી પંડ્યાના સંસ્કૃત ગ્રંથ વત્સરાજ રૂપકષ્ટકનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ક્રોએશિયાના ફૂટબોલ ખેલાડી લુકા મોડ્રિચને વર્ષ 2018નો બેલેન ડી એવોર્ડ અપાયો છે.
આ એવોર્ડ મેળવનાર તેઓ સૌ પ્રથમ ક્રોએશિયન ખેલાડી છે. છેલ્લા 10 વર્ષથી આ એવોર્ડ લિયોનેલ મેસી અથવા તો રોનાલ્ડોને જ મળતો હતો. મોડરિચને વર્ષ 2018નો ફીફા બેસ્ટ પ્લેયરનો એવોર્ડ પણ મળ્યો છે. ભારતીય ક્રિકેટર ગૌતમ ગંભીરે ક્રિકેટના તમામ ફોર્મેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે. તેમણે ભારત માટે 58 ટેસ્ટ મેચ, 147 વનડે મેચ તેમજ 34 T20 મેચ રમ્યા છે. વર્ષ 2011ના વર્લ્ડ કપની જીતમાં તેમનું મહત્વપૂર્ણ યોગદાન રહ્યું હતું. ગઈકાલના પ્રશ્નોના જવાબ તેમજ આજના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈએ. સૌપ્રથમ ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. કેન્દ્રીય નાણાં સચિવ તરીકે A.N. ઝાની નિયુક્તિ કરવામાં આવી છે. COP24માં કોપનું પૂરું નામ કોન્ફરન્સ ઓફ ધ પાર્ટીઝ થાય છે. નાસાએ સોયુઝ એરક્રાફ્ટમાં 3 અવકાશયાત્રીઓને ISS પર મોકલ્યા છે. ગેટવે ઓફ ઇન્ડિયા વર્ષ 1924માં ખુલ્લો મુકાયો હતો. વર્ષ 2018નો બેલેન ડી ઓર એવોર્ડ લુકા મોડરિચને અપાયો છે. તારીખ 6 ડિસેમ્બર 2018ના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન 1. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને કયા વર્ષમાં ભારત રત્ન પુરસ્કાર અપાયો હતો? પ્રશ્ન 2. તેલંગાણા રાજ્યના રાજ્યપાલ કોણ છે? પ્રશ્ન 3. સાહિત્ય અકાદમી 2018નો ગુજરાતી ભાષાનો પુરસ્કાર કોને આપવામાં આવ્યો છે? પ્રશ્ન 4. સાહિત્ય અકાદમી 2018નો હિન્દી ભાષાનો પુરસ્કાર કોને અપાયો છે? પ્રશ્ન 5. સાહિત્ય અકાદમી 2018નો અંગ્રેજી ભાષાનો પુરસ્કાર કોને આપવામાં આવ્યો છે? આ પ્રશ્નોના જવાબ વિડીયો નીચે આપેલ કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટેના વિવિધ વિડીયો ટ્યુટોરિયલ્સ જોવા માટે RIJADEJA.com ની YouTube ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો. જો તમારે નવા વિડીયોના નોટિફિકેશન્સ મોબાઈલ પર જોઈતા હોય તો સબસ્ક્રાઇબ કર્યા બાદ તેની પાસે રહેલું બેલનું આઇકોન ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક નવા વિડીયોની માહિતી તમને નોટિફિકેશન દ્વારા મળી રહે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી મિત્રો સાથે જરૂરથી શેર કરશો. આ વિડીયો વિશેના પ્રતિભાવો કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરશો, જેથી તેની ગુણવત્તામાં સુધારો કરી શકાય. થેન્ક યુ.